બરોબર છે બરોબર છે જય હો क्या बात है सर, क्या बात है सर। તો જય માતાજી મિત્રો, આપણું યુટ્યુબ ચેનલ તમારું સ્વાગત છે। તો ફરીથી એક નવા વિડીયોમાં આવ્યા છે। તો આપણે અલગ વસ્તુને ઓપન કરી રહ્યા છીએ મિત્રો। અલગ વસ્તુમાં આવી જાય એટલે મિત્રો તમારે પ્રોજેક્ટ ઉપર જવાનું છે। પ્રોજેક્ટ આપેલા જ છે મિત્રો તમારે પ્રોજેક્ટ ઉપર જઈને તેનાથી પ્રોજેક્ટને સોંગ લિંક્સ આપેલી છે। તો આપણે પહેલાં પ્રોજેક્ટ ઉપર જવાનું છે એટલે એક્સએમએલ ઉપર। તો તમે જોઈ શકો છો આ રીતના ઇન્ટરફેસ છે એટલે આપણે પહેલાં જવાનું છે પ્લસમાં જઈને પછી મીડિયા પર જવાનું છે મિત્રો। મીડિયા પર જઈને અહીંયા આપણે તમને એક વિડીયો આપેલો છે। વિડીયો તમને ટેલિગ્રામમાં મળી જશે। હજુ સુધી ટેલિગ્રામમાં જોઈન ના થયા હોય તો જોઈન થઈ જાઓ। લિંક આપેલી જ છે ચેનલ લિંક આપેલી જ છે મિત્રો। તો અહીંયા આના પર ક્લિક કરવાનું, તેની પર નઠ્ઠી ઉપર આવી જવાનું છે મિત્રો। અહીંયાથી આના પર ક્લિક કરીને આના પર ક્લિક કરવાનું, આના પર ક્લિક કરીને આના ખેંચી લેવાનું છે। જોઈ શકો છો આવી ગયો વિડીયો ખેંચી ગયો છે। અહીંયાથી આ વિડીયો લગાવીને અહીંયા 6.10 ઉપર આવી જવાનું, ફરીથી પ્લસ ઉપર જવાનું મિત્રો। પ્લસ ઉપર જઈને મીડિયા પર જવાનું છે। મીડિયા પર જઈને આપણે ફોટો એડ કરવાનો, તો ફોટો એડ કરી લે ઉપર 3 ડોટમાં જવાનું છે મિત્રો। જોઈ શકો છો તમે 3 ડોટમાં જઈને ફૂલ સ્ક્રીન કરી દેવાનું છે મિત્રો। અહીંયા ફૂલ સ્ક્રીન થઈ ગયો અને છેલ્લે આવી જવાનું 15 પોઈન્ટના ઉપર। અહીંયાથી આના પર ક્લિક કરવાનું એટલે આપણે ફોટો ખેંચી જશે અને ફોટો ઉપર દબાવીને નીચે લાવી દેવાનું છે। નીચે આવી ગયો છે મિત્રો। તો અહીંયાથી આપણે બેક આવી જવાનું છે, બહાર નીકળી જવાનું છે। આપણે સોંગ લિંક્સ કોપી કરવાની છે એ બહાર આવી સોંગ લિંક્સ તમને આપી જ છે। આ રીતે આપણે સોંગ લિંક્સ તમને લખેલી આપેલી જ છે, જોઈ શકો છો। તો અહીંયાથી આ બોક્સ પર ક્લિક કરવાનું, અહીંયાથી સિલેક્ટ ક્લિક કરવાનું, અહીંયાથી બોક્સમાં જઈને यहाँ कॉपी लेयर कर देવાનું છે મિત્રો। જોઈ શકો છો 10 કોપી લેયર છે એટલે 10 કરી દેવાનું છે। અહીંયાથી ફરીથી આપણે બેક આવી જવાનું, બેક આવીને અહીંયાથી એક્સએલ ઉપર જતું રહેવાનું, એક્સએલ ઉપર આવીને અહીંયાથી 3.28 ઉપર આવી જવાનું છે। જોઈ શકો છો મિત્રો। જોઈ શકીને આપણે આ બોક્સમાં આવી જવાનું, બોક્સમાં આવીને અહીંયાથી આપણે લેયરો પેસ્ટ કરવાની છે તો આપણે પેસ્ટ કરી દેવું। તો જોઈ શકો છો આપણે પેસ્ટ લેયર થઈ ગઈ છે। આ રીતે આવી જશે તમારે, આ રીતે હશે। તો મિત્રો આપણે જો એક ફિલ્ટર લગાવવાનું છે, 6 પોઈન્ટ ઉપર આવી જવાનું, અહીંયાથી પ્લસ પર ક્લિક કરવાનું, પ્લસ પર ક્લિક કરીને અહીંયાથી મીડિયા પર જવાનું। મીડિયા પર જઈને અહીંયાથી તમને આ ફિલ્ટર આપેલું જ છે, ફિલ્ટર ટેલિગ્રામમાં મળી જશે। તો આના પર ક્લિક કરવાનું, અહીંયાથી આ રોટેટ ઉપર જવાનું, અહીંયાથી આના પર જવાનું, આના પર જઈને અહીંયા આમ કરશો એટલે તમારે ખેંચી જશે। અહીંયા તમે જોઈ શકો છો આપણે 90 કરી દેવાનું છે। 90 જોઈ શકો છો આ 90 થઈ ગયું છે। અરે યાર આ જો આપણે 90 કરી દેવાનું છે મિત્રો। અહીંયા 90 કરીને અહીંયા ફિલ્ટર પર ક્લિક કરવાનું, ઉપર 3 ડોટ દેખાય છે તમને, એના પર ક્લિક કરવાનું, 3 ડોટ ફૂલ કરી દેવાનું છે। અહીંયાથી ફૂલ થઈ ગયું છે, ફૂલ
અહીંથી આના પર ક્લિક કરવાનું, અહીંયાથી આ બોક્સ પર ક્લિક કરવાનું, બોક્સ પર ક્લિક કરી અહીંયાથી લાઇટિંગ ઉપર જવાનું, લાઇટિંગ ઉપર જઈને અહીંયાથી આપણે આ ઇફેક્ટ લગાવવાની છે પહેલી લાસ્ટ વાળી. તો મિત્રો આપણે જોઈ શકો છો આ રીતે ફિલ્ટર લાગી ગયું છે. તો મિત્રો અહીંયાથી તમારા આઈફોનની ઇમોજીઓ લગાવી દેવાની છે, આઈફોનના ફોન્ટ લગાવી દેવાનું છે. જોઈ શકો છો તમે ડેમો જોયો છો એ પ્રકારનું આપણે વિડીયો એડિટિંગ થઈ ગયો છે. તો આથી આપણે ગેલેરીમાં સેવ કરવાનું છે મિત્રો. આથી આગળ ક્લિક કરવાનું, આથી 180 પર કે તમારે હાથ સ્વિચ રાખવો એટલું રાખી દેવાનું છે મિત્રો તમારી રીતે. આથી એક્સપોર્ટ પર ક્લિક કરવાનું છે. તો આપણે એક્સપોર્ટ થઈ જશે તમારે. તો મિત્રો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.